નમસ્તે બાળ દોસ્તો, આજે હું ધોરણ 7 ગુજરાતી એનું ચેપ્ટર 1 ચબૂતરો ભણાવી રહી છું. તો ચબૂતરો એ ચિત્રપાઠ છે. અહીં ચબૂતરાનું ચિત્ર આપેલું છે. ગામના ચોકમાં ખૂબ જ મોટો ચબૂતરો છે અને એ ચબૂતરો ઊંચો પણ ખૂબ જ છે. એના કારણે પક્ષીઓ નિર્ભય રીતે ચણચણી શકે છે અને પક્ષીઓને પાણી પીવા માટે ઠીબની પણ વ્યવસ્થા છે અને લોકો દ્વારા પક્ષીઓને ચણ નાખવા માટે નિસરણીની પણ વ્યવસ્થા કરેલી છે. ગામના ચોકમાં ચબૂતરો હોવાથી ગામમાં પ્રાણીઓની અને લોકોની અવરજવરના કારણે પક્ષીઓ ડરી ન રહે એના માટે થઈને ચબૂતરો ખૂબ ઊંચો કરેલો હોય છે. ગામના ચોકમાં પ્રાણી પક્ષીઓનો ડર ન રહે એ રીતે પક્ષીઓ ખૂબ જ શાંતિથી ચબૂતરા ઉપર બેસે છે. ચબૂતરાના ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ચબૂતરો કોના માટે બાંધવામાં આવ્યો હશે? તો ચબૂતરો પક્ષીઓ માટે બાંધવામાં આવ્યો હશે. ચબૂતરામાં શું નાખવામાં આવે છે? ચબૂતરામાં ચણ નાખવામાં આવે છે. ચબૂતરા પર છત શા માટે હોય છે? ચબૂતરા પર છત પક્ષીઓને શિયાળા, ઉનાળા અને ચોમાસાની ઋતુમાંથી રક્ષણ મળે તે માટે હોય છે. પંખીને પાણી પીવા માટે શી વ્યવસ્થા છે? પંખીને પાણી પીવા માટે ઠીબની વ્યવસ્થા છે. નિસરણીનો શો ઉપયોગ થતો હશે? નિસરણી દ્વારા લોકો ચબૂતરામાં ચણ નાખે છે. ચિત્રમાં ક્યાં ક્યાં પ્રાણીઓ જોવા મળે છે? ચિત્રમાં ગાય, બકરી અને કૂતરું જોવા મળે છે. બીજો પ્રશ્ન, ચબૂતરા વિશે 5 વાક્યો લખો. તો અભી આપકો સુનના હૈ. અમારા ગામમાં એક ચબૂતરો છે. તે ખૂબ જ ઊંચો છે. તેમાં લોકો નિસરણી દ્વારા ચણ નાખે છે અને તે ચણને ચણવા માટે પક્ષીઓ સવાર સાંજ આવે છે અને ચણ ચણ્યા પછી પક્ષીઓ તે ચબૂતરામાં લટકાવેલી ઠીબમાંથી પાણી પી અને નિરાતે બેસે છે. આમ અમારા ગામના ચોકમાં ખૂબ જ સરસ મજાનો ચબૂતરો છે. નીચે આપેલું ચિત્ર જોઈ તેના વિશે લખો. અહીંયા ચિત્રનું વર્ણન કરવાનું છે. તો સૂરજ બે ટેકરીઓની વચ્ચે ઉગી રહ્યો છે. એક સ્ત્રી વાસણ માંજી રહી છે. બે પનીરહારીઓ પાણી ભરીને જઈ રહી છે. ખેડૂતો ખેતરે જાય છે. એક પંખી ઉડતું ઉડતું ચબૂતરા તરફ જાય છે. મોચી રસ્તાની વચ્ચે બેસી અને તેની બાજુમાં ગ્રાહક ઊભું છે. આ ગામની એક સવારનું દ્રશ્ય છે. રસ્તામાં ઓટો પણ જઈ રહ્યો છે. આમ સવારના દ્રશ્યમાં ખૂબ જ સારી રીતે વર્ણન કરેલું છે. આજનું તમારું હોમવર્ક, તમારા ગામમાં ચબૂતરો હોય તો તેની મુલાકાત લઈ અને ચબૂતરો કેવો છે અને તેમાં શું સુવિધાઓ છે તેના 5 વાક્યો લખવા. ધન્યવાદ.